तो कंजक्टिवाइटिस ने लईने मंत्री ऋषिकेश पटेले निवेदन आप्युं छे के अत्यार सुधी 2,47,000 जेटला केस नोंधाया छे। चेपी रोग होवाथी रोज 20-25,000 केस आवे छे। हालना कंजक्टिवाइटिस नी सारवार थई शके तेवी व्यवस्था छे। बस सतत अलग अलग विस्तार में फरती रहेशे। आंखोना दर्दोनी पण सारवार आपी शकाय छे। गरीब जरूरियात वाळा विस्तारों में बस पड़शे। मां कार्ड साथे हॉस्पिटल जोड़ायेल छे। आ तेज आई सेंटर आज तेज आई सेंटर द्वारा बस तैयार कराई छे। हालना कंजक्टिवाइटिस नी सारवार थई शके तेवी व्यवस्था छे। त्यारे आ चेपी रोग होवાથી लगभग रोजना 20-25,000 नी आजूबाजूना केस नोंધાઈ રહ્યા છે। लगभग 2,47,000 જેવા અત્યાર સુધીમાં કેસો નોંધાયા છે। પરંતુ મારે સૌને એક અપીલ છે, દરેક લોકોને જે એડવાઇઝરી જાહેર થઈ છે એ જાહેર થયેલી એડવાઇઝરી પ્રમાણે આપણે વર્તીએ તો આપણે આપણા પરિવારના કે આજુબાજુના લોકોને આ ચેપી રોગ ન આપીએ અને સાથે સાથે દવા લેવામાં પણ તબીબની સલાહ સિવાય કોઈ પણ પ્રકારના ડ્રોપ્સ લીધા લે નહીં, સીધા મેડિકલ સ્ટોર ઉપરથી ખરીદી અને તાત્કાલિક સારવાર ચાલુ ના કરી દે, ડોક્ટરની સલાહ મુજબ જ આ ડ્રોપ્સ લેવામાં આવે। આપણી પાસે વેરહાઉસમાં અને સેન્ટરોમાં દરેક જગ્યાએ ડ્રોપ્સ અવેલેબલ છે ને, લાખોની સંખ્યામાં ડ્રોપ્સ અવેલેબલ છે। કદાચ ક્યાંક કલાક, બે કલાક કે ત્રણ કલાક માટે માગણી અન્વયે અથવા માગણી કરી હોય અને ન પહોંચ્યા હોય, અથવા તો એ ડ્રોપ ત્યાં આગળ તાત્કાલિક ખૂટ્યા હોય એવું બની શકે, પરંતુ આજે સવારે જ મેં જે આખો સર્વે કર્યો અને જે મારી પૂછપરછ થઈ એ દરમિયાન પીએચસીથી લઈ અને મેડિકલ હોસ્પિટલ, ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ, સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ દરેક જગ્યાએ ડ્રોપ્સ અવેલેબલ છે।